હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો આપણે લાસ્ટ લેક્ચરમાં બેઝિક ઇન્ફોર્મેશન જોઈ હતી ફંક્શન માટે. એના પરથી ડોમેન શું કહેવાય, કોડોમેન શું કહેવાય, રેન્જ શું કહેવાય એ જોયું હતું. અને એના પરથી આપણે વન ફંક્શન અને ઓન ટુ ફંક્શન માટે ડેફિનેશન અને કન્ડિશન જોઈ. તો મિત્રો આપણે આજે શરૂ કરશું ગ્રુપ થિયરી. ગ્રુપ થિયરીમાં જે બેઝિક ડેફિનેશન છે એ આપણે આજે જોવાની છે, જે છે એ બાઇનરી ઓપરેશન. બાઇનરી ઓપરેશન એક પ્રોપર્ટી પણ છે જેને ક્લોઝર પ્રોપર્ટી તરીકે પણ ઓળખાય છે. તેના ડેફિનેશન અને એક્ઝામ્પલ જોશું. બાઇનરી ઓપરેશનની ડેફિનેશન જોઈએ એ પહેલા જો મિત્રો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કર્યું તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ પ્રેસ કરો કે જેથી આ ચેનલ પર આવનારા નવા કન્ટેન્ટનું નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહે. અને જો મિત્રો તમને આ ચેનલનો કન્ટેન્ટ સારો લાગે તો તમે તમારા મિત્રો સાથે પણ શેર કરો કે જેથી તેમને ઉપયોગી થઈ શકે. તો શરૂ કરીએ ડેફિનેશન ઓફ બાઇનરી ઓપરેશન. તો બાઇનરી ઓપરેશનની ડેફિનેશન શરૂ કરીએ એ પહેલા એક હું તમને નાનકડો ટોપિક વિશે હું તમને ઇન્ફોર્મેશન દેવા માંગુ છું. તો કોઈક એક ફંક્શન હું ડિફાઇન કરું છું એફ ફ્રોમ એ ક્રોસ એ ટુ બી. એટલે જો અહીંયા હું ઉદાહરણ તરીકે એ ને કોઈક નોન એમ્પ્ટી સેટ 1 2 3 લઉં અને બી ઇઝ ઇક્વલ ટુ 1 2 અપ ટુ 10 સુધી લઉં છું, બરાબર. તો એ ક્રોસ એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું, એ મને પેર આપશે. કઈ પેર આપશે? તો કે 1 1 1 2 1 3 2 1 2 2 2 3 3 1 3 2 3 3. બરાબર. આ ઓલ પોસિબલ પેર છે કોની? એ ક્રોસ એની. હવે આ શું કે છે? તો કે કોઈક ફંક્શન એપ્લાય કરવાનું છે એ ક્રોસ એ ઉપર. એટલે કે આ પેરમાંથી હું કોઈક પેર લઉં રેન્ડમલી, ઉદાહરણ તરીકે જ લઉં છું 2 2. આની ઉપર હું જ્યારે ફંક્શન એપ્લાય કરું ત્યારે મને જે આન્સર મળશે એ કેમાં મળશે? મને બી માં મળશે. આ એવું કહે છે. એટલે માની લઈએ હું ફંક્શન ડિફાઇન કરું છું એફ ઓફ એક્સ કોમા વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય. ચલો, તો આ આન્સર મને 4 મળશે અને 4 છે એ આ બી માં આવશે. આ ફંક્શન ડિફાઇન થઈ ગયું. તો અહીંયા જો, અહીંયા ડોમેન શું છે? એ ક્રોસ એ. ડોમેન શું છે? બી. અને રેન્જ જે મળે એ, બરાબર. રેન્જ માટે આપણે અત્યારે વાત નથી કરતા. પણ જ્યારે એવું પોસિબલ થાય કે જ્યારે ફંક્શન એફ છે એ હું એ ક્રોસ એ પર લગાડું અને મને આન્સર જે મળે એ પણ એમાં જ મળે છે, એ પણ સેટ એમાં જ મળ્યું. જો આવું થાય તો આ ફંક્શન માટે શું થયું? જો અહીંયા એક ડાયાગ્રામથી આપણે સમજીએ તો મેં બે વેલ્યુ લીધી, ઉદાહરણ તરીકે એક્સ લીધી અને એક વાય લીધી. હવે આ બંને ઉપર એટલે એક્સ અને વાય ઉપર જ્યારે હું ફંક્શન એપ્લાય કરું એફ, આનો જે રિઝલ્ટન્ટ મળે મને, ઉદાહરણ તરીકે ઝેડ, એટલે કે એફ ઓફ એક્સ કોમા વાય ઇઝ ઇક્વલ ટુ શું થયું? ઝેડ. તો આનો આન્સર મને ઝેડ મળશે. એ પણ ક્યાં મળશે? ક્યાંક અહીંયા ક્યાંક જ હશે, જે સેટ એ ની વાત છે એમાં. આ એ ક્રોસ એ એટલે એક્સ કોમા વાય પેર બની ગઈ. એની ઉપર મેં ફંક્શન એફ એપ્લાય કર્યું તો આન્સર મને ઝેડ મળ્યું. એ પણ કેમ આવ્યો? સેટ એમાં. એટલે કે હું ડોમેનમાં પેર લઉં છું, એની ઉપર ફંક્શન એફ એપ્લાય કરું અને એમાં જ મને આન્સર મળે છે. અહીંયા શું છે? એ ક્રોસ છે અને અહીંયા શું છે? બે. જો આવું થાય તો એક્સ કોમા વાય માટે ફંક્શન એફ છે એ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે છે એવું કહેવાય. ક્યારે? કે જ્યારે ડોમેનમાં એ ક્રોસ એ પેર છે એની ઉપર હું ફંક્શન એફ કોઈ એપ્લાય કરું અને એનો આન્સર મને સેટ એમાં જ મળે તો ફંક્શન એફ છે એ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે છે એવું કહેવાય. અને એના માટે શું કહેવાશે? સેટ એ ઇઝ ક્લોઝડ અંડર એફ. એટલે કે એ સેટ છે એ કોઈ ફંક્શન એફ માટે શું છે? ક્લોઝ છે. એટલે કે ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે છે એવું કહેવાય. આ એક ક્લોઝર પ્રોપર્ટીની બેઝિક આઈડિયા હતું. એ હું હવે તમને ડિટેલમાં અહીંયા લખીને સમજાવું છું. અને એનું એક એક્ઝામ્પલ પણ લેશું કે જેથી આપણને વધારે ક્લિયર થાય. પહેલા જોઈએ બાઇનરી ઓપરેશન. એની ડેફિનેશન છે બાઇનરી ઓપરેશન સ્ટાર on a non-empty set G is a function star from G cross G to G which
associates every order pair of elements x and y of G with some unique element x star y in G. તો આ ડેફિનેશન શું કે છે એ સમજીએ પેલા. એક બાઇનરી ઓપરેશન છે સ્ટાર. એ શું છે તો કે ઇઝ અ ફંક્શન. કેવું ફંક્શન છે તો કે G ક્રોસ G ટુ G નું. એટલે અહીંયાથી સમજીએ, એક ડાયાગ્રામ પણ એનો ડ્રો કરી દઉં. આ સેટ કેવો છે G, અહીંયા વચ્ચે છે ક્રોસ G, અને ફંક્શનનું સ્ટાર એપ્લાય કરીશ કયું છે બાઇનરી ઓપરેશન સ્ટાર. એનો આન્સર પણ મને કેમાં મળે છે G. તો આમાંથી કોઈક એક વેલ્યુ લઉં છું x, આ સેટમાંથી વેલ્યુ લઉં છું y. તો મને પેર કઈ બની x, y. હવે શું કે છે આ ફંક્શન G ક્રોસ G એટલે કે x, y ટુ G એટલે કે આમાં પણ એનો આન્સર મળશે which associated every order pair of element x and y of G. એટલે કે x, y ની એક પેર છે એ એસોસિએટ છે કોની સાથે with some unique element x star y in G. આ G માં ક્યાંક આન્સર મને x star y પણ આપેલો હશે કે જેની સાથે આ xy છે એ કનેક્ટેડ છે. જો આવું થાય તો આ જે સ્ટાર ફંક્શન છે એને આપણે શું કહેશું બાઇનરી ઓપરેશન. હવે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કારણ કે આમાં કઈ ખબર પડી નહીં. તો એક્ઝામ્પલ માટે વાત કરીએ તો આ હું સેટ લઉં છું નેચરલ નંબર. શું લીધું નેચરલ નંબર. તો આ ડેફિનેશન શું કે છે કે કોઈક ફંક્શન ડિફાઇન થશે સ્ટાર ક્યાંથી ક્યાંનું n ક્રોસ n નું, અને એનો આન્સર કેમાં મળવો જોઈએ n માં. તો આ નેચરલ નંબર નેચરલ નંબર વચ્ચે ક્રોસ એટલે પેર બનશે. ઉદાહરણ તરીકે હું સ્ટાર ડિફાઇન કરું છું કે કોઈક વેલ્યુ a સ્ટાર b માટે, એ કેમાંથી આ n માંથી b. જો એની પર હું ફંક્શન સ્ટાર એપ્લાય કરું તો મને આન્સર મળે છે a પ્લસ b. મેં આવું કીધું. તો જો આ સેટ n છે એમાંથી હું કોઈક વેલ્યુ લઉં n ઇક્વલ ટુ 1, વેલ્યુ લીધી n, આને શું કહેવાશે x. આ n માંથી કોઈક વેલ્યુ લઉં છું 7, આને કહું છું y. તો આ x અને y મળી ગયા. હવે હું અહીંયા મૂકું તો x ઇક્વલ ટુ 1, y ઇક્વલ ટુ 7. તો મને પેર કેવી બની 1, 7. હવે એની ઉપર જ્યારે હું બાઇનરી ઓપરેશન એપ્લાય કરું એટલે કે x સ્ટાર y એપ્લાય કરું તો આન્સર શું આવે 1 સ્ટાર 7. અને આપણને અહીંયા સ્ટાર ડિફાઇન શું કર્યું છે a પ્લસ b એટલે અહીંયા શું આવશે 1 પ્લસ 7 અને 1 પ્લસ 7 એટલે 8. હવે જો આ x ઇક્વલ ટુ આપણે શું લીધું 1, એ કેમાં હતું n માં. આ y ઇક્વલ ટુ શું લીધું આપણે 1, એ પણ કેમાં હતું n માં. હવે એની ઉપર જ્યારે બાઇનરી ઓપરેશન સ્ટાર એપ્લાય કર્યું તો મને એક આન્સર મળ્યો 8 મળ્યો. આ કેમ આવે નેચરલ નંબરમાં આવે કે ના આવે. તો જો ત્યારે મેં n ક્રોસ n પેર લીધી. શું લીધું n ક્રોસ n, કારણ કે બંને એલિમેન્ટ n ના છે. તો એની ઉપર મેં જ્યારે બાઇનરી ઓપરેશન સ્ટાર ડિફાઇન કર્યું ત્યારે મને આન્સર કેમાં મળે છે n માં મળે છે. જો આવું સેટિસ્ફાય થાય, કારણ કે જો આ ઇન્ટીજર આ પણ ઇન્ટીજર અને બે પોઝિટિવ ઇન્ટીજરનું એડિશન ઓલવેઝ પોઝિટિવ ઇન્ટીજર, એટલે આની ઉપર જ્યારે હું સ્ટાર એપ્લાય કરું તો મને અહીંયા કોઈક z મળવાનો જ છે. તો જો 1 પ્લસ 7 એટલે 8 જ થશે, એની કોઈ બીજી વેલ્યુ ના મળે. એટલે કે હું બાઇનરી ઓપરેશનને સ્ટાર કર્યો એ કેવો આન્સર મળ્યો યુનિક આન્સર મળ્યો. બરાબર. તો અહીંયા આપણે ડેફિનેશનમાં એવું કીધું છે, જો શું કીધું છે વિથ સમ યુનિક એલિમેન્ટ x સ્ટાર y. હવે જો હવે આ એક્ઝામ્પલ જે લીધો તેનાથી સમજીએ. x અને y મેં લીધા g માંથી. કયા લીધા અહીંયા g ક્રોસ g છે, આપણે અહીંયા શું લીધું છે g ઇઝ ઇક્વલ ટુ નેચરલ નંબર. તો g માંથી એક મેં એલિમેન્ટ લીધો 1, બીજા g માંથી લીધો y એટલે x એન્ડ y ઓફ g. હવે એ કોની સાથે એસોસિએટ છે યુનિક એલિમેન્ટ. કયો યુનિક એલિમેન્ટ તો કે x સ્ટાર y. x સ્ટાર y એટલે આપણને શું મળ્યું અહીંયા 8. તો જો અહીંયા ક્યાંક 8 આવ્યો છે એને આપણે મેં કીધું z. તો આ જે છે એ આ 8 સાથે કનેક્ટેડ છે. તો 1, 7 પેર છે એ બાઇનરી ઓપરેશન સ્ટાર એપ્લાય કરું તો કોની સાથે કનેક્ટેડ છે 8. આવું થયું. હવે આવજો n ક્રોસ n માંથી એલિમેન્ટ લીધો, એનો આન્સર પણ મને n માં જ મળ્યો. એવો કોઈ પોઝિટિવ ઇન્ટીજર છે
કે જેની ઉપર હું એડિશન એપ્લાય કરું ને પોઝિટિવ ઇન્ટીજર ના મળે? વિચારો. તો એવો કોઈ પોઝિટિવ ઇન્ટીજર નહીં મળે. એટલે કે બધી જ વેલ્યુ એક્સ અને વાય હું પેર લઉં કેમાં? n ક્રોસ n માં. તો એની ઉપર જ્યારે હું એક્સ અને વાય પેર ઉપર જ્યારે હું બાઇનરી ઓપરેશન સ્ટાર એપ્લાય કરું તો મને કોઈક આન્સર મળશે ઝેડ. અને આ બાઇનરી ઓપરેશનમાં એક્સ અને વાય બધા નેચરલ નંબર છે. બાઇનરી ઓપરેશન આપણે એક્સ પ્લસ વાય કીધું. બે ઇન્ટીજરના એડિશનનો આન્સર શું મળે? ઇન્ટીજર. તો મને જે ઝેડ મળશે એ પણ કેવા મળશે? n. અને આ કોની માટે સાચું છે? બધા જ એક્સ એન્ડ વાય. કોઈ પણ એવો ઇન્ટીજર નહીં મળે કે જેનું એડિશન છે ઇન્ટીજર ના થાય. એટલે આ ઓલવેઝ સાચું છે. એટલે કે આ કન્ડિશન સેટિસ્ફાય થાય તો આ સ્ટાર માટે સ્ટાર આપણે અહીંયા શું લીધું છે? એડિશન. તો એડિશન છે એને નેચરલ નંબર n માટે બાઇનરી ઓપરેશન કહેવાય. ધેરફોર અહીંયા એડિશન લીધું શું છે? ઇક્વલ ટુ સ્ટાર. એટલે બાઇનરી ઓપરેશન ઇઝ બાઇનરી ઓપરેશન ઓન નેચરલ નંબર n. એટલે બાઇનરી ઓપરેશનની ડેફિનેશન સમજાઈ ગઈ. હવે એના પરથી એક રિમાર્ક લખું છું. ઇફ સ્ટાર ઇઝ બાઇનરી operation on set G, then a set G is closed set under binary operation star, and this property is called closure property. હવે આ શું કહેવા માંગે છે એ સમજી લઈએ. એટલે આપણને આ ડેફિનેશન છે એ ક્લિયર થઈ જાય. શું કે છે કે સ્ટાર છે એ બાઇનરી ઓપરેશન થવું જોઈએ. કોનું? સેટ જી ઉપર. જો આવું થાય તો સેટ જી છે એને કહેવાય ક્લોઝ સેટ. કોની માટે? બાઇનરી ઓપરેશન સ્ટાર માટે. આ ઉદાહરણ લીધું હતું. આમાં શું હતું? તો કે પ્લસ છે એ આપણને નેચરલ નંબર માટે બાઇનરી ઓપરેશન મળ્યું. એટલે શું કહેવાશે? n is closed under બાઇનરી ઓપરેશન એડિશન. બરાબર. અહીંયા બાઇનરી ઓપરેશન આપણે શું લીધું હતું? એડિશન લીધું હતું. અને આ જે પ્રોપર્ટી થાય એટલે કે કોઈક સેટ માટે એવું ઓપરેશન મળે સ્ટાર કે જેથી બાઇનરી ઓપરેશન થાય તો ઈ પ્રોપર્ટી જે છે એને શું કહેવાશે? ક્લોઝર પ્રોપર્ટી કહેવાશે. એટલે ક્લોઝર પ્રોપર્ટીને આ રીતે પણ ડિફાઇન થાય તો કે a સ્ટાર b છે એની વેલ્યુ મને g માં મળે. ક્યારે? તો કે બધા જ a અને b એવા લેવાના કે જે g માં હોય. તો બધા જ ab માટે જો મને a સ્ટાર b પણ g માં મળે તો આ પ્રોપર્ટીને આપણે શું કહેશું? ક્લોઝર પ્રોપર્ટી કહેશું. તો આ છે એ ક્લોઝરની ડેફિનેશન છે. શું કરવાનું? તો કે a સ્ટાર b છે એ g માં આવવા જોઈએ. ક્યારે? તો કે હું ab છે એ g માંથી લઉં ત્યારે. અને અહીંયા એવું કીધું છે યુનિક આન્સર મળવો જોઈએ. તો યુનિક પેર મળે છે એટલે શું? તો કે આ વેલ્યુ ઉપર હું જ્યારે ફંક્શન એપ્લાય કરું ત્યારે મને આન્સર છે યુનિક મળે છે. બે આન્સર મળતા નથી. એટલે આન્સર છે યુનિક આવશે. કોઈક આવું નહીં થાય કે x સ્ટાર y એપ્લાય કરું તો મને z પણ મળે અને કોઈક w પણ મળે. આવું નહીં થાય. આવું ક્યારેય થશે નહીં. આ યુનિક જ આન્સર મળશે. ઉદાહરણ તરીકે 1+1 કરું તો એ 2 જ થાય. એ 2 અને 3 બંને ના થાય. બરાબર. એટલે આન્સર કેવો મળ્યો? યુનિક મળ્યો. જો આવું થાય તો એ સ્ટાર જે ઓપરેશન છે એને શું કહેશું આપણે? બાઇનરી ઓપરેશન કહેશું. અને એના પરથી શું મળશે? g is closed under binary operation star and property is called closure property. હવે જો આવું થાય કે સ્ટાર છે એ બાઇનરી ઓપરેશન થાય g માટે તો એ સેટ કયો હતો? g. બાઇનરી ઓપરેશન કયું હતું? સ્ટાર. is called algebraic structure. તો કે જો સ્ટાર બાઇનરી ઓપરેશન હોય કોઈક સેટ g ઉપર તો એ પેર જે લખું g સ્ટાર એને શું કહેવાશે? એલ્જિબ્રિક સ્ટ્રક્ચર કહેવાશે. તો આ જે છે એ ડેફિનેશન હતી ક્લોઝર પ્રોપર્ટી. તો હું તમને અહીંયા 2-3 એક્ઝામ્પલ આપું છું. એ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે છે કે નહીં તમારે ચેક કરવાનું છે અને પછી આપણે આગળ વધશું. ફર્સ્ટ એક્ઝામ્પલ છે સ્ટાર ફ્રોમ n ક્રોસ n ટુ n અને ડિફાઇન કરું છું a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a માઇનસ b. બીજું લઉં છું સ્ટાર z ક્રોસ z ટુ z અને એના પરથી લઉં છું a ક્રોસ b ઇઝ ઇક્વલ ટુ a પ્લસ b. અને થર્ડ એક એક્ઝામ્પલ લઉં છું ત્રીજું સ્ટાર ફ્રોમ z ક્રોસ z ટુ z
રિલેશન છે a ક્રોસ b ઇઝ ઇક્વલ ટુ a ડિવાઈડ બાય b. તો આ 3 છે મેં તમને હોમવર્કમાં આપ્યા છે. તો હોમવર્કમાં સોલ્વ કરવાની ટ્રાય કરજો. જો ના થાય તો તમે મને કોમેન્ટ સેક્શન અથવા ડિસ્ક્રિપ્શનમાં મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે ત્યાં તમે મને ડાઉટ પૂછી શકો. હું આનું બેઝિક રફ આઈડિયા છે સોલ્યુશનનો એ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં આપીશ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ બાઇનરી ઓપરેશન એટલે કે ક્લોઝર પ્રોપર્ટી પછીની આપણે ડેફિનેશન જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.